હેલો ફ્રેન્ડ, વેલકમ બેક ટુ માય ચેનલ. તો આજે આપણે બનાવવાનું છે એકદમ અલગ જ પ્રકારનું જ્યુસ જે તમે કદાચ ક્યારેય પણ નહીં પીતું હોય. તો આજે આપણે એક નવું જ જ્યુસ લઈને આવ્યા છીએ. તો આજે તમે જુઓ કે એકદમ સરસ મજાનું અને ખૂબ જ સ્ફૂર્તિદાયક અને હેલ્થી એવું આપણે જ્યુસ બનાવવાનું છે. તો એના માટે આપણે સૌપ્રથમ લઈ લીધા છે સૌપ્રથમ જે આ રીતના શેકેલા ચણા આવે છે એ લઈ લેવાના છે. આ રીતના ચણા બજારમાં મળતા જ હોય છે. તો જે ફોતરા વગરના ચણા આવે એવા આપણે લેવાના છે. તો એકદમ આસાનીથી આપણે બજારમાં આવા ચણા તો મળી જ જતા હોય છે. તો આપણે આ ચણા લઈ લેવાના છે અને સાથે આપણે કાળા મરીનો પાવડર, સંચર મીઠું અને જે સાદું મીઠું આવે છે એ લઈ લીધું છે. અને એની સાથે આપણે એક નાનું લીંબુ લઈ લીધું છે. તો આપણે સૌપ્રથમ આ ચણાને મિક્સર જારમાં પીસી લેવાનો છે અને એનો પાવડર બનાવી લેવાનો છે. તો આપણે એક મિક્સર જાર લઈ લીધું છે અને એની અંદર આપણે નાખી દઈશું ચણા અને એની આપણે હવે એકદમ સરસ ઝીણો પાવડર કરી લઈશું. તો એનો પાવડર આપણે કરી લેવાનો છે. તો આપણો પાવડર એકદમ સરસ બનીને તૈયાર છે. તો હવે આપણે એને એક ચાળણીની મદદથી ચાળી લઈશું તો એની અંદર જે નાના ટુકડા કે કંઈ રહી ગયું હોય એ નીકળી જાય. તો આ રીતના આપણે ચાળણીથી એકદમ સરસ એને ચાળી લેવાનો છે. તો આ રીતના આસાનીથી ચાળાઈ જાય છે પાવડર. હવે આપણે એને આ અલગ કરી લીધું છે. હવે આ બાઉલમાંથી આપણે એક નાના બાઉલમાં આ પાવડરને કાઢી લઈશું અને મોટા બાઉલમાં આપણે શરબત બનાવવાનું છે. તો એને આપણે અલગ લઈ લઈશું પાવડરને. તો આ રીતના મેં નાના બાઉલમાં કાઢી લીધું છે અને 2 ચમચા જેટલું એની અંદર હું રહેવા દઈશ. ને હવે આની અંદર આપણે 1 ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. મેં પાછળથી થોડું મિક્સર જારને હલાવીને પણ થોડું પાણી નાખ્યું હતું અને આ રીતના આપણે એને બરાબર મિક્સ કરી લેવાનું છે જેથી એની અંદર પાવડરના કોઈ લમ્સ ના રહી જાય. એના માટે આપણે આ રીતના બરાબર એને મિક્સ કરી લેવાનું છે તરત જ હલાવીને. ને હવે આપણે એની અંદર જે પેલા મીઠું ને હતું એ બધું નાખી દેવાનું છે. તો આપણે કાળા મરી અને સંચર મીઠું અને સાદું મીઠું જે લીધું છે એ આપણે આની અંદર નાખી દેવાનું છે. નાખીને પાછી ફરી આપણે એને હલાવીને મિક્સ કરી લઈશું બરાબર. સાથે મીઠાશ માટે મેં 1 ચમચા જેટલી ખાંડ લઈ લીધી છે. અહીંયા મેં દળેલી ખાંડ લીધી છે. તો જે જલ્દી એની અંદર ઓગળી જાય, આખી નાખવી હોય તો આખી પણ નાખાય પણ એને ઓગળવામાં થોડો વધુ ટાઈમ લાગે છે એટલે મેં અહીંયા દળેલી નાખી દીધી છે. અને હવે આપણે એની અંદર 1 લીંબુનો રસ કાપીને નીચોવી લઈશું એની અંદર. તો આ રીતના આપણે એને લીંબુને પણ નીચોવી લેવાનું છે. ને હવે આપણે ફરીથી એને બધું હલાવીને બરાબર મિક્સ કરી લઈશું. ને હવે આપણે એને ગ્લાસમાં કાઢી લેવાનું છે. તો બનીને એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. ને આપણે આ રીતના 2 ગ્લાસ લઈ લીધા છે. એની અંદર આપણે આઈસ ક્યુબ નાખ્યા છે. હવે એની ઉપર આપણે નાખી દઈશું જે આપણે ચણાના પાવડરનું શરબત બનાવ્યું હતું એ નાખી દઈશું એની ઉપર. તો 2 ગ્લાસ જેટલું આપણું શરબત બની ગયું છે. ને એના ઉપર આપણે ગાર્નિશિંગ માટે થોડા ફુદીનાના પાન નાખી દઈશું. તો આ રીતનું શરબત જો તમે સવારે નાસ્તો બનાવવાનો ટાઈમ ના હોય, તમે નોકરી જતા હોય કે બહાર કોઈ કામે જતા હોય તો તમે આ રીતનું શરબત બનાવીને પી લેશો તો તમને લાંબા ટાઈમ સુધી એ એકદમ સ્ફૂર્તિ જેવું તમને લાગશે, એનર્જી રહેશે એનાથી. તો લાંબા ટાઈમ સુધી તમારે નાસ્તો કરવાની જરૂર નહીં પડે. આ રીતનું ચણા આમ પણ બહુ જ ગુણકારી છે એટલે તમે આ રીતનું શરબત બનાવીને પીશો તો એકદમ સરસ તમને સારું લાગશે, એનર્જી બની રહેશે. તો આ રીતનું શરબત બનાવવાનું તમે પણ જરૂરથી ટ્રાય કરજો. તો મારો શરબતનો વિડીયો કેવો લાગ્યો મને જરૂરથી જણાવજો અને તમે પણ આ રીતના એકવાર જરૂરથી બનાવજો.